मॉर्निंग टू ऑल ऑफ यू। गया लेक्चर ना लेक्चर 7 માં આપણે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ પૂરો કરેલો હતો, ચાલુ વર્તમાન કાળ પૂરો થઈ ગયો હતો। હવે આ લેક્ચર માં ચાલુ ભૂતકાળ આપણે જોવાનો છે। તો શરૂઆત કરીએ વ્યાખ્યા અથવા તો એની સમજૂતીથી। तो भूतकाल ना कोई चौकस समय कोई क्रिया शुरू होती तेवु दर्शावा चालू भूतकाल नो उपयोग व्याख्या अथवा समझूती छे। डेफिनेशन और एक्सप्लेनेशन के भूतकाल ने कोई चौक्स समय कोई क्रिया शुरू होती तेवु दर्शावा चालू भूतकाल नो उपयोग है। अरे ઘણા ને એમ થાય કે સાહેબ તો સાદા ભૂતકાળમાં પણ આ ચોક્કસ સમયની વાત કરેલી હતી, તો આ કારણથી અલગ કઈ રીતે થયું? તો કે જે સાદા ભૂતકાળમાં ક્રિયા પૂરી થઈ ગઈ છે એવું દર્શાવવામાં આવે, ભૂતકાળના કોઈ ચોક્કસ સમયે કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ એવું દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય। આઈ ચેક માય પેપર યસ્ટરડે, ગઈકાલે મેં મારા પેપર ચેક કરી નાખ્યા, વાત પૂરી થઈ ગઈ, પણ કોઈ ચોક્કસ સમયે ભૂતકાળના કોઈ ચોક્કસ સમયે કોઈ ક્રિયા શરૂ હતી પૂરી નહોતી થઈ પણ એ શરૂ હતી। ધ એક્શન વોઝ કન્ટિન્યુ ઇન સર્ટેન પોઈન્ટ ઓફ પાસ્ટ। એ વખતે આપણે ચાલુ ભૂતકાળનો ઉપયોગ કરતા હોય। હવે મેં હમણાં તે એક વાક્ય બોલ્યો, આઈ ચેક માય પેપર યસ્ટરડે, એ સાદા ભૂતકાળનો હતો, ગઈકાલે મેં મારા પેપર જોઈ નાખ્યા। હવે એ જ વાક્યને હું ચાલુ ભૂતકાળમાં બોલીશ તો કેવું થશે? આઈ વોઝ ચેકિંગ માય પેપર યસ્ટરડે, ગઈકાલે હું મારા પેપર ચેક કરતો હતો। ચેક કરવાની ક્રિયા શરૂ હતી, પૂરી થઈ નહોતી, પૂરી થઈ ગઈ હોય તો સાદો ભૂતકાળ, શરૂ હોય તો ચાલુ ભૂતકાળ। આ વાત ધ્યાનમાં રાખવાની છે। તો ચાલુ ભૂતકાળની વ્યાખ્યા ક્લિયર થઈ ગઈ કે ભૂતકાળના કોઈ ચોક્કસ સમયે કોઈ ક્રિયા શરૂ હતી એવું દર્શાવવા માટે આપણે ચાલુ ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ। તમે ફોન કર્યો ત્યારે હું વાંચતો હતો, તું આવ્યો ત્યારે હું જમતો હતો, આવું બધું જે આપણે બોલીએ છીએ રોજ રોજ આ વાક્ય આપણે બોલતા જ હોય, તો એ બધા શું દર્શાવે છે? તો કે ચાલુ ભૂતકાળ દર્શાવે છે। હવે એને ઓળખવા માટેના શબ્દ જોઈએ, તો ઓળખવા માટેના શબ્દ એ કોઈ સાદા ભૂતકાળથી અલગ નથી। આનો સાદા ભૂતકાળના જે કઈ આપણે યસ્ટરડે લીધું હતું, લાસ્ટ ડે લીધું હતું, પ્રીવિયસ લીધેલું હતું, લાસ્ટ મંથ, લાસ્ટ વીક, એ બધા આપણે શબ્દ જોયા હતા, એ જ શબ્દ અમાર હોય, એ કાંઈ અલગ પડતા નથી। અહીંયા જે કાંઈ અલગ પડે એવા શબ્દ હું લખું છું જે બે ત્રણ અલગ પડે છે। When, why, ચાલુ વર્તમાન કાળમાં એટ ધીસ ટાઈમ કહેતા હતા, ચાલુ ભૂતકાળમાં એટ ધેટ ટાઈમ થઈ જાય।
આ રીતે આ ત્રણ શબ્દ અલગ પડે છે, બાકીના લાસ્ટ ને પ્રીવિયસ ને આ બધા તો છે જ. આ બધા છે ને ઓલા એમથી અલગ પડે. આ ઓળખવા માટેના શબ્દ વાક્ય રચના આપણે જોઈ લઈએ. એની વાક્ય રચનામાં આપણે વિધાન વાક્યની પહેલા લખીએ છીએ, એટલે વિધાન વાક્ય હકાર વાક્યની પહેલા ઓકે કે કરતા શરૂઆત છે ને થાય હકાર વાક્યની કરતાથી. ત્યારબાદ ચાલુ વર્તમાન કાળમાં એનિસ આર હતા ટુ બી ના રૂપ, અને શું થશે ચાલુ ભૂતકાળમાં વોઝ અથવા વેર. ક્રિયાપદનું કેવું રૂપ આઈએનજી વાળું એ હવે તમને ખ્યાલ હશે. પ્લસ કર્મ હોય પણ ખરું અને ન પણ હોય એ હવે તમને વધારે પડતું કેવું પડશે ન. કર્મ હોય પણ ખરું અને ન પણ હોય, સકર્મ હોય તો હોય, ક્રિયાપદ સકર્મ હોય તો કર્મ હોય, અકર્મ હોય તો કર્મ ન હોય. કરતા વત્તા વોઝ વેર ક્રિયાપદ નું આઈએનજી વાળું રૂપ, કર્મ અને અન્ય શબ્દ આ એની વાક્ય રચના ચાલુ ભૂતકાળની છે. કન્ટિન્યુઅસ પાસ્ટ ની હવે વોઝ ક્યાં લાગે અને વેર ક્યાં લાગે. I, he, she, it, એની સાથે was. તમને ખ્યાલ છે કે નામ એક વચન હોય, મહેશ was reading a book, તો પછી એની આ રીતે was જ લાગે. મહેશ એન્ડ માહી were reading a book, પાછું શું થઈ ગયું કરતા બહુવચન થઈ ગયું, મહેશ અને માહી એન્ડ થી જોડાણ કરતા એક નહીં પણ બે થઈ ગયા, એટલે પાછું શું મૂક્યું તો કે were. એટલે યાદ રાખવાનું I, he, she, it નામ એક વચન એની સાથે was. we, you, they, અને નામ બહુવચન. હમણાં હું બોલ્યો મહેશ અને માહી તો એની આરે વેર હતું, ખાલી મહેશ હું બોલ્યો તો એની આરે વોઝ હતું. ક્રિયાપદ કેવું હતું રીડિંગ આઈએનજી વાળું વેર. આટલું ક્લિયર થઈ ગયું હશે. હવે ધ્યાનથી જોઈ હવે આપણે એક્ઝામ્પલ શરૂ કરી. Thank you.
I was thinking about my problem. अगर अन्य शब्द हैं मुख्य थे. Yesterday गई काल राते हूँ मारा प्रॉब्लम विषय विचारतो हतो जो वात क्या समय नी छे तो के गई काल रात नी छे yesterday night चौकस समय आपे दीधो गई काल रात त्यारे कई क्रिया शुरू हती तो के प्रथम पुरुष आई नी विचारवानी प्रक्रिया शुरू हती was to be no group for a jar pane sada bhutkal ma mukhu pad hove sada bhutkal ma ghana ne evi sar mukhva ni adat hoy te sorry chalu bhutkal nu to be no group was and where che eni jagyae koi evi sar mukhvanu nathi ghana na adat hoy gamne ne evi sar lagadi de joya vagar kyo samay che सूचना हूँ आप इसे आपने क्या काल में ट्रांसफर करवाना चाहिए वाक्य अथवा क्या काल में आपने वाक्य बनावाना चाहिए कहीं पर जोया जाए ना अगर गुम नहीं आए निजार मुक्ति दे ये वो करवानो नत ये निजार मुक्ति देवा थे इंग्लिश आप आवले चलतो नत थे दरेक जगह ये निजार घुसाड़ी देवा थे वाक्य बराबर बनता नत थे जोय देवन કે આપણને સૂચના ક્યાં કાળનું વાક્ય બનાવવા આપે છે ચાલો ભૂતકાળ હોય તો ટુબીનું રૂપ હંમેશા વોઝ અથવા તો વેર હોય ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ ચોક્કસ સમય આપી દીધેલો છે યસ્ટરડે ચાલો કરતા ધે છે ટુબીનું રૂપ શું આવશે was ke where talking about their neighbor लास्ट इवनिंग गई सांझे पाछली सांझे तेओ तेमना पाडोशी विषे वात करता हता नेबर पाडोशी करता थे त्रीजो पुरुष बहुवचन टू बी नो रूप वेर क्रियापद ने आईएनजी टॉक टॉकिंग अबाउट their neighbor and about their neighbor about my problem એ કર્મો નથી કારણ કે શું થઈ જાય કોના વિશે અબાઉટ રાખવાથી કોના વિશે એવું થઈ જાય કર્મ ક્યારે મળે શું અથવા કોને પ્રશ્ન પૂછવાથી કરતા તો એવું અહીં આપણને મળતું નથી કોના વિશે સીધું તેઓ કોના વિશે વાત કરતા હતા તો એમથી આપણને કઈ કર્મ મળે નહીં
was working in her office when you knocked the door. Knockedा नहीं हूँ, घना नहीं आता था। अरे इडियो है ना ये knockedा knockedा नहीं। ये भी इतना बोल। तो ये भी aim नहीं करवाना। Top ने top लगे aim। Top, knock, ये भी इतना बोल रहा हूँ। छोकरी नाम से विदेश में होय तो इंग्लैंड में जाओ तो आवा नाम मळे तो टेस वॉज त्रीजो पुरुष एकवचन એટલે વોસ ક્રિયાપદ શું છે વર્કિંગ ક્યાં કામ કરતી હતી કર્મ નથી મળ્યું સ્થળનું નામ મળ્યું છે ક્યાં કામ કરતી હતી ઇન હર ઓફિસ હવે તો કે મેં તમને યાદ કરો હમણાં તે વેન અને વાઇલ લખાવેલા હતા અન્ય શબ્દ તરીકે તો અહીંયા જો આવ્યું વેન હા આવ્યું હવે વેન આવ્યું હોય તો પછી એક વાક્ય આખે આખું જોડાયેલું હોય ખાલી વેન ન હોય છે એની પછી હંમેશા સાદા ભૂતકાળનું વાક્ય હોય હંમેશા યાદ રાખવાનું તમારે કે વેન થી જોડાયેલું વાક્ય હંમેશા સાદા ભૂતકાળનું હોય વેન પછી હંમેશા સાદા ભૂતકાળનું વાક્ય જોડાયેલું હોય એવું નથી કે ખાલી સાદો ભૂતકાળ જ આવે બીજા અમુક કાળ જ આવી એટલે પણ ચાલુ ભૂતકાળ અને સાદા ભૂતકાળ ને આપણે ભૂતકાળ ને વાત કરતા હોઈએ તો પહેલું વાક્ય ચાલુ ભૂતકાળ નું હોય તો વેન થી જોડાયેલું બીજું વાક્ય સાદા ભૂતકાળ નું હોય વેન થી જોડાયેલું પહેલું વાક્ય સાદા ભૂતકાળ નું હોય તો બીજું વાક્ય ચાલુ ભૂતકાળ નું હોય ભૂતકાળમાં વેન એ સાદા ભૂતકાળ ને દર્શાવે છે ઇન્ડિકેટ કરે છે વેન કન્જક્શન ઇઝ ધ ઇન્ડિકેટર ઓફ સિમ્પલ પાસ્ટ ટેન્સ While we are talking about past tense, જ્યારે આપણે ભૂતકાળની વાત કરતા હોય ત્યારે when સંયોજક છે એ સાદા ભૂતકાળને દર્શાવે છે. That's what I mean. તો when થી જોડાયેલું વાક્ય સાદા ભૂતકાળનું હોય જો અહીંયા કરતા યુ છે ક્રિયાપદને DED લગાડેલું હોય ભૂતકાળનું રૂપ હોય સાદા ભૂતકાળનું ધ ડોન કર્મ તો એવું નથી કે ખાલી એક જ વાક્ય હોય બે વાક્ય જોડાયેલા હોય સંયોજક થી જો ને આ સંયોજક છે વેન વેન ઇઝ ધ કન્જક્શન ઇટ્સ એન ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન એન્ડ કન્જક્શન બે નું કામ કરે ટુ ઇન વન છે વેન એવું જ વાક્ય આપણે જોઈએ વાઇલ મેં લખાવેલું હતું એક વાક્ય આપણે વાઇલ વાળું જોઈએ ઈ પેલા એક વાત કરી દઉં કે ઘણાને એમ મન થાય કે આપણે આટલું વાક્ય છે બરાબર એ આગળ લખવું છે ને આ પાછળ લખવું છે તો હાલે હા હાલે એ પ્રશ્ન નથી આ વેન યુ નોક ધ ડોર Tess was working in her office. હાલ થઈએ કે આખે આખું વેન સંયોજક વાળું તમે આગળ લઈ લો ને ટેસ વાળ પાછળ લઈ લો તો હાલ વાક્ય સાચું જ પડે પણ હા કાળ ફેરવાય ને અહીંયા વેન પછીનું વાક્ય ચાલુ વર્તમાન કાળનું થઈ ન શકે ફક્ત ને ફક્ત સોરી ચાલુ ભૂતકાળનું થઈ ન શકે એ ફક્ત ને ફક્ત સાદા ભૂતકાળનું જ રહે
She entered into the class. क्या कारण वाक्य थे वो? साधा भूतकाल. तो ये साधा भूतकाल में यह हूँ काम से तो के काम से वे आप रहे हूँ लखवान उसे तो मैं तो ने कहीं रुतु वाइल वालों हूँ वाक्य लर्श वाइल टीचर was teaching while चालू भूतकाल दर्शावे चालू वर्तमान काल दर्शावे पण आपणे भूतकाळ ने अत्यारे वात करीए छीए तो while અહીંયા ચાલુ ભૂતકાળ દર્શાવે છે while સંયોજક હંમેશા ચાલુ કાળને સાથે ઉપયોગમાં લેવાય આ યાદ રાખી લેવાનું છે when સંયોજક સાદા કાળને સાથે ઉપયોગમાં લેવાય while સંયોજક ચાલુ કાળને સાથે ઉપયોગમાં લેવાય આ લખવું હોય તો તમારે લખી લેજો યાદ રાખવું હોય યાદ શક્તિ તમારી સારી હોય તમારી મેમરી સારી હોય તો યાદ રાખી લેજો નો યાદ રહે તો પછી લખી લેજો પરીક્ષામાં આવશે આવશે ને આવશે જ આવા વાક્ય વેન વાળીના સંયોજક વાળા યુ હેવ ટુ કમ્પ્લીટ ધીસ ટાઈપ ઓફ સેન્ટેન્સીસ એન્ડ યુ હેવ ટુ યુઝ ધીસ ટાઈપ ઓફ સેન્ટેન્સીસ એટ ધ ટાઈમ ઓફ લર્નિંગ ફંક્શન્સ એટલે આ ગાંઠ જ વાળી લેવો વેન વાળીના નિયમ તો જો પહેલું વાક્ય શું છે સાદા ભૂતકાળનું છે કર્તા ત્રીજો પુરુષ એકવચન શી ભૂતકાળનું રૂપ એન્ટર ક્રિયાપદ છે એને ઈડી લગાડેલું છે ભૂતકાળનું રૂપ બની ગયું પાસ્ટ ટેન્સનું રૂપ વી2 બની ગયું ઇનટુ ધ ક્લાસ વાક્ય પૂરું કર્યું શેનાથી જોડાણનું સંયોજક ક્યું છે વાય વાઇલ થી ક્યાં કાળનું વાક્ય જોડાણું તો કે ચાલુ ભૂતકાળનું જો પછીનું વાક્ય વાઇલ પછીનું વાક્ય ક્યું છે ચાલુ ભૂતકાળનું છે ધ ટીચર કરતા વોઝ ટીચર એકવચન છે એટલા માટે વોઝ મૂક્યું ટુ બી નું રૂપ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ ટીચ teaching dhasams karma sho shikve che to ke dhasams dakhal હવે અન્ય શબ્દ તો અહીંયા પહેલા મૂકી દીધો સંયોજક વાય ઘણાને એમ થાય કે હવે આ વાક્ય તમારે ઉલટું કરી નાખવું છે ચાલુ ભૂતકાળ તો પહેલા લઈ લેવું છે અને સાદા ભૂતકાળને પાછળ રાખવું છે તો પછી આમ નહીં થાય અહીંયા હું લખું તો એ પ્રમાણે ખોટું પડશે ધ ટીચર આ રીતે વાક્ય ખોટું પડે શું કામ ને કારણ કે તમે વાક્ય તો ફેરવી નાખ્યા ચાલુ ભૂતકાળને આગળ લઈ લીધું સાદા ભૂતકાળને પાછળ લઈ લીધું પણ સંયોજક વાયલ વચન વચ્ચે રાખ ઓથા ખોટું પડે વાક્ય તો હવે તમે ચાલુ ભૂતકાળનું વાક્ય આગળ લેશો તો પછી સંયોજક વાયલ પણ આગળ લઈ લેવાનું જેમ મે ઉપરના વાક્યમાં કીધેલું હતું વેન હંમેશા સાદા ભૂતકાળના વાક્યની સાથે રહે ચોટેલું ચોટેલું રહે આગળ મૂકો સાદા ભૂતકાળનું વાક્ય તો વેન આગળ વયું થાય પાછળ મૂકો સાદો ભૂતકાળનું વાક્ય તો વેન બે વાક્યની વચ્ચે આવી જાય એવી જ રીતના વાયલ છે વાયલ હંમેશા ચાલુ કાળની સાથે રહે એટલે ધ ટીચર વોઝ ટીચિંગ ધ સન્સ એની પહેલા શું મુકાય છે વાય
भाई हमेशा चालू भूतकाल के चालू वर्तमान काल के साथ के जोड़ाई रूप में जोड़ाई दूरे करता नहीं पहला होकर आ बात याद रखी दे जो करता नहीं पहला आवश्य। While the teacher was teaching the songs, she entered into the class. आरे अहिया सुधी आपने आज है राखवानो छे कोई ने आमा कहीं वाक्य समझवा में खास करी ने वेन वाइल वाला वाक्य समझवा में कहीं तकलीफ हो तो बच्चे ये कॉल के मैसेज करी ने पूछी सके छे। होमवर्क ना चालू भूतकाल ना हकार वाक्य तुम्हारे बनावाने कोशिश करवानी सादा वाक्य बनाओ करता टू बी नो रूप वाज वेयर क्रियापद ने आईएनजी वाला तोई ते वांधो नथी कर्म अन्य शब्द वाला एक ये वांधो नथी सादी वाक्य रचना प्रमाणे बनाओ तो अने वेन वाइल वाला बनाओ तो ये वांधो बन्ने प्रकार ना वाक्य बनावानी कोशिश करवानी 10 वाक्य बनावाना केवा હકાર રાખીએ તો આજે એટલે સુધી આપણે રાખીએ છીએ।